નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આજના અતિથિ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અને આજે અમારા સ્ટુડિયોમાં આજના અતિથિ બન્યા છે મુકુંદભાઈ શાહ. મુકુંદભાઈ શાહ કે જે નવચેતન નામનું માસિકના તંત્રી છે અને કહી શકાય કે 83 વર્ષના વૈચારિક અને માનસિકતાથી યુવાન એવા 83 વર્ષના યુવાન મુકુંદભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. આભાર. આપને પણ મળતા ખૂબ આનંદ થયો અને આપના દર્શકોને મળીને પણ આનંદ થયો. મુકુંદભાઈ, સૌથી પહેલા તો નવચેતનની આખી મારે જે યાત્રા છે, એ યાત્રા વિશેની વાત કરવી છે. નવચેતનની શરૂઆત કઈ રીતે થઈ? નવચેતનના મૂળ સ્થાપક શ્રી ચાંપસીભાઈ વિઠ્ઠલદાસ ઉદેસી. ચાંપસીભાઈનું મૂળ વતન ગોંડલ, પરંતુ એમના પિતાશ્રી કલકત્તામાં કાપડની વેપારીને ત્યાં નોકરી કરતા હતા. તે 4 વર્ષની વયે ચાંપસીભાઈ કલકત્તા ગયા. ત્યાં એ ગુજરાતી સ્કૂલમાં ભણતા હતા અને માધ્યમ બંગાળી હતું. અને ભણતા ભણતા એમને સાહિત્યનો શોખ લાગ્યો. તે વખતે ગુજરાતી, ત્યાં કલકત્તાની અંદર ગુજરાતી માસિકો કે ગુજરાતી સાહિત્ય બહુ મળતું નહીં, એટલે મુંબઈથી તેઓ એન એમ ત્રિપાઠી, એન એમ ઠક્કર, આર આર શેઠ વગેરેને ત્યાંથી પુસ્તકો મંગાવતા અને વાંચતા. અને ચાંપસીભાઈને એક વખત કલકત્તાથી મુંબઈ ગયા ત્યારે એમને લખવાનો શોખ હતો. મુંબઈથી હાજી મોહમ્મદ અલ્લારખિયા શિવજી નામના સદગ્રસ્ત 20મી સદી નામનું માસિક ચલાવતા હતા. ચાંપસીભાઈ મુંબઈથી ચલાવતા હતા. ચાંપસીભાઈ 20મી સદીમાં લખતા હતા, એટલે એ મુંબઈ ગયા. એમને મન થયું કે હું હાજી લખી અલ્લારખિયા શિવજીને મળવા જાઉં. ચાંપસીભાઈ એમને મળવા ગયા. હાજી મોહમ્મદે કહ્યું કે ચાંપસીભાઈ, તમે કલકત્તા છો અને મારે, હું સચિત્ર માસિક ચલાવું છું 20મી સદી, મને બ્લોકની બહુ તકલીફ પડે છે, ઠેઠ મારે વિદેશમાંથી પરદેશમાંથી બ્લોક બનાવવા પડે છે, તો કલકત્તામાં તો બહુ સારા બ્લોક બને છે, તો તમે એ કામ ન કરો. તો ચાંપસીભાઈને ખૂબ ગમ્યું, સ્વીકારી લીધું અને એ કલકત્તા ગયા. પછી હાજી મોહમ્મદ ત્યાં એમના 20મી સદીમાં જે વાર્તાઓ આવતી એને સચિત્ર કરવા માટે જુદા જુદા ચિત્રકારોના ચિત્રો બ્લોક બનાવવા માટે ચાંપસીભાઈને કલકત્તા મોકલતા. ચાંપસીભાઈ ત્યાંથી યુરે નામના બ્લોક મેકરને ત્યાંથી બ્લોકો બનાવી ને મુંબઈ મોકલતા. આમ એમને સાહિત્યનો શોખ લાગ્યો. અને કમનસીબે 20મી સદી 1921માં બંધ થયું. બંધ થયા પછી ચાંપસીભાઈને એમ લાગ્યું કે મારે પણ એક કલકત્તાથી ગુજરાતી માસિક શરૂ કરવું, એટલે એમને 1922માં ત્યાં ડેક્લેરેશન નોંધાયું નવચેતન નામનો. અને 1922થી આ યાત્રા નવચેતનની શરૂ થઈ. પરંતુ પ્રારંભમાં જ એમને ખૂબ મુશ્કેલી પડી. એક તો આર્થિક રીતે ચાંપસીભાઈ મધ્યમ વર્ગના હતા, એટલે પાસે પૈસા, પરંતુ એક શોખ લેખન કાર્યનો અને કંઈક સારું સમાજને આપવું એ ભાવનાને કારણે શરૂ કર્યું. બરોબર છે. એટલે એમને એમના બે ગુજરાતી વેપારીઓ પાસેથી 250 રૂપિયા લોન ઉછીના લીધા. એ સમય 250. હાજી. એટલે એમને એના કાગળો લીધા અને લેખો તો બધા મંગાવ્યા હતા, પ્રેસમાં આપેલા, અંક પણ લગભગ છપાઈ ગયેલો. અને એમને ડેક્લેરેશન માટે અરજી કરેલી. તે વખતે બ્રિટિશ અમલ હતો, એટલે એમ સરકારને ભય લાગતો હતો કે સ્વતંત્ર ચળવળની અંદર કદાચ આનો ઉપયોગ થાય, એટલે રાજકીય લખાણો આવશે અને વાચકો બ્રિટિશ હકુમત સામે વિદ્રોહ પકડશે. એટલે એમને ત્યાંના મેજિસ્ટ્રેટ મિસ્ટર સિંહ કરીને હતા, એમને 5000ની જામીનગીરી માગી. ચાંપસીભાઈ તો ગભરાયા કે હું કેવી રીતે ભરી શકીશ. એટલે એમને ઘેર આવીને બહુ ઉદાસ ચહેરે બેસતા હતા કે હવે હું શું કરીશ, મેં તો નવચેતનને માટે બધી તૈયારી કરી હતી, લેખો મંગાવ્યા હતા, લેખો આવી ગયા ને અડધો છાપકામ પણ થઈ ગયું છે. ત્યાં એમને નવચેતનના પાના ફેરવતા હતા ત્યાં કૃષ્ણલાલ મોહનલાલ ઝવેરીનો એક લેખ પહેલા અંકમાં છાપવા માટે આવેલો ને તે છપાયેલો. તે વખતે કૃષ્ણલાલ મોહનલાલ ઝવેરી
મુંબઈના માં પ્રેસિડેન્સી કોલેજ ત્યાં મુંબઈના કોર્ટમાં જજ હતા. એટલે ચાંપસીબેનને વિચાર આવ્યો કે હું કૃષ્ણલાલ મોહનલાલ ઝવેરીને લખું કે આ તો સાહિત્યનું માસિક નીકળવાનું છે નવચેતન. ચાંપસીભાઈ સીધા સાદા સાહિત્યના માણસ છે, રાજકીય સાથે કઈ લેવા દેવા નથી. એટલે એમને તમે ડેક્લેરેશન આપો, નવચેતન કાઢવાની છૂટ આપો. કૃષ્ણલાલ મોહનલાલ ઝવેરીએ ત્યાંના મેજિસ્ટ્રેટને આ પ્રમાણે લખ્યું. ત્યારે એમના મેજિસ્ટ્રેટે કીધું કે હું જામીનગીરી ઘટાડી ને 500 રૂપિયા કરી આપું છું, તમે 500 રૂપિયા ભરી જજો. હવે ચાંપસીભાઈ ની પાસે તો જે 500 રૂપિયા લીધા હતા તે કાગળ ખરીદવામાં વપરી ગયા હતા. એટલે પાછા નિરાશ થયા કે હવે હું શું કરીશ. પાછા એવા એ જેમને 250 રૂપિયા આપ્યા હતા એમની પાસે એ જ બે ગ્રસ્તો પાસે ગયા, બધી વાત કરી કે મારે તો નવચેતન ચાલુ કરવું જ છે, એટલે તમે મને મદદ કરો. ચાંપસીભાઈની પ્રતિષ્ઠા ખૂબ હતી ત્યાંના ગુજરાતી સમાજમાં, એટલે એ બહુ સદગ્રસ્તે બીજા 250 આપ્યા અને ચાંપસીભાઈએ નવચેતનની શરૂઆત. હાજી, આ રીતે બહુ સંઘર્ષમય કહી શકાય કે એક સ્વપ્ન હતું ચાંપસીભાઈનું, પણ એમણે પોતાના જે પણ એમને જે સારી એમની પ્રતિષ્ઠા હતી એને લોકોએ મદદ કરીને શરૂ કર્યું ખૂબ જ. અને આજની તારીખમાં પણ લગાતાર એ ચાલી રહ્યું છે ને આપ એને ચલાવી રહ્યા છો. દિવાંગભાઈ, હું તમને એક વાત કહું કે નવચેતન શરૂઆત થતી હતી એ વખતે કન્યાલાલ માણેકલાલ મુનશીએ ગુજરાત નામનું માસિક શરૂ કરવાની જાહેરાત કરી. આ જાહેરાત વાંચીને રવિશંકર રાવળને લાગ્યું કે ચાંપસીભાઈ એક વ્યક્તિ છે, જ્યારે આ તો ગુજરાત સંસદ નામની તે વખતે સંસ્થામાં કન્યાલાલ માણેકલાલ મુનશી હતા અને એ તો એડવોકેટ હતા અને એમનું તો બહુ મોટું વર્તુળ, એટલે ચાંપસીભાઈ એમની સાથે નહીં ટકી શકે. રવિશંકર રાવળે લખ્યું કે ચાંપસીભાઈ તમે જ્યાં છો ત્યાંથી પાછા હટો અને નવચેતન ચાલુ ન કરશો, કારણ કે તમે મુનશી સામે નહીં ટકી શકો. ચાંપસીભાઈએ લખ્યું કે રવિભાઈ, મેં તો પ્રતિજ્ઞા લીધી છે કે હું નવચેતન કાઢીને જ રહીશ, હવે હું પાછું નહીં હટું. તો રવિભાઈએ લખ્યું કે ચાંપસીભાઈ, તમારી હિંમતને હું બિરદાવું છું, નવચેતનને હું મારું ગણીશ ને ગુજરાતનું ગુજરાતનું ગણીશ, એટલે મારો સંપૂર્ણ સહકાર હશે. રવિભાઈએ એમનું પ્રણય બંશી નામનું પહેલું જ ચિત્ર છાપવા માટે ચાંપસીભાઈને મોકલ્યું. બહુ અદ્ભુત અદ્ભુત વાત કહેવાય. અને મુકુદભાઈ, મારે ખાસ એ જાણવું છે કે આ તો થઈ શરૂઆત નવચેતનની, એના શરૂઆતના સમયની વાતો, પરંતુ મુકુદભાઈ આ નવચેતનમાં કઈ રીતે જોડાયા? હાજી, હું મને પહેલેથી જ સાહિત્યનો શોખ, વાંચવાનો ખૂબ જ. તમે માનશો હું નોન મેટ્રિક છું, કોલેજમાં પણ નથી ગયો, એટલે મારું ગણિત બહુ કાચું હતું. પરીક્ષાની તૈયારી વખતે હું પાઠ્યપુસ્તકની અંદર નવલકથાઓ મૂકું, એટલે મારી માતુશ્રી, હું નાનપણમાં મારા પિતાશ્રીનું સુખ તો મેં બહુ જોયું નથી, 9 વર્ષનો હતો ત્યારે ગુજરી ગયેલા, પણ મારા ભાઈ હતા, માતુશ્રી હતા. પરિણામે હું અભ્યાસમાં નબળો રહ્યો અને ગણિત મારું ખૂબ જ કાચું. એ વખતે ફરજિયાત હતું એરિથમેટિક્સ, એટલે હું બીજા બધામાં સારા માર્ક્સ લાવતો, પરંતુ ગણિતના લીધે હું ફેલ થતો. મુકુદભાઈ, નવચેતનમાં આપનો પ્રવેશ કઈ રીતે? હું આપને કોઈ બહુ સારો પ્રશ્ન પૂછ્યો. મને સાહિત્યનો પહેલેથી શોખ, તે વખતે હું સિનોરનો હતો, ત્યાંથી વડોદરા જિલ્લામાં, અત્યારે વડોદરા જિલ્લા, પહેલા ભરૂચ જિલ્લામાં, બરાબર. ત્યાંથી હું વાર્તાઓ લખતો, પ્રેરક લેખો લખતો અને ચાંપસીભાઈને કલકત્તા મોકલતો. અચ્છા અચ્છા. પછી હું મેટ્રિકમાં ફેલ થયો એટલે નોકરી કરવાની માટે અમદાવાદ આવ્યો. ત્યાં શરૂઆતમાં તો રમણલાલ શેઠ કસોટી નામની હરીફાઈ ચલાવતા હતા, શબ્દવ્યૂહ, ત્યાં જોડાયો. પણ એ વખતે હું નંદલાલ ચુનીલાલ બોડીવાળા તરફથી આરામ નામનું સાપ્તાહિક નીકળતું હતું. એના સંપાદક તે વખતે લક્ષ્મણપ્રસાદ આચાર્ય હતા અને હું આરામમાં વાર્તાઓ લખતો હતો એટલે મને ઓળખતા હતા. મુકુદભાઈ, આપની નવચેતન સાથેની જે આપનો પ્રવેશ થયો નવચેતન પરિવારમાં એની વાતો કરીશું, પરંતુ સમય થયો છે એક વિરામનો. દર્શક મિત્રો, મળીએ એક વિરામ પછી ને વાતો ચાલુ રાખીશું મુકુદભાઈ સાથે.
Now, City Cable operators also provide instant broadband connectivity. Best service, best price. City Broadband. Hamesha aapke saath chalta rahe. City Broadband. Zamane se ek kadam aage. બ્રેક પછી આ બધાનું સ્વાગત છે કાર્યક્રમ આજના અતિથિમાં. દર્શક મિત્રો, આજના અતિથિમાં નવચેતન માસિકના તંત્રી શ્રી મુકુંદભાઈ શાહ આપણી સાથે છે. મુકુંદભાઈ, આપણે વાત ચાલતી હતી કે નવચેતનમાં આપનો પ્રવેશ કઈ રીતે, આપ એમની સાથે કઈ રીતે જોડાયા? નવચેતન બીજા વિશ્વયુદ્ધ વખતે કલકત્તામાં બોમ્બિંગ થયેલું થોડું ઘણું, એટલે ત્યાંના બધા ગુજરાતીઓ દેશમાં, એટલે કે સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રમાં, ગુજરાતના ગુજરાતમાં આવતા રહ્યા હતા. તે વખતે કલકત્તાની અંદર ચાંપસીભાઈના પ્રેસમાં જે ગુજરાતી કમ્પોઝિટરો બે હતા, એ પણ એમના ગામ સૌરાષ્ટ્રના હતા, તે આવતા રહ્યા. એટલે ચાંપસીભાઈને પ્રશ્ન થયો કે હવે હું નવચેતન કેવી રીતે શરૂ કરીશ. એટલે ચાંપસીભાઈ એ વખતે વડોદરા આવ્યા અને ત્યાં વડોદરાની અંદર એમને નવચેતન માસિકનું પ્રકાશન શરૂ કર્યું. એ વખતે હું સંદેશમાં, અમદાવાદથી નીકળતા સંદેશમાં નોકરી કરતો હતો. સંદેશ પછી દરેક લેખકને પોતાના તંત્રીને મળવાનું મન થાય, એટલે ચાંપસી નવચેતનમાં હું લખતો હતો, એટલે ચાંપસીભાઈને મળવાની મને ઈચ્છા હતી. ચાંપસીભાઈ તે મારું વતન સિનોર, એટલે સિનોર જતી વખતે રસ્તામાં વડોદરા આવે. હું મારા ગામ જતા પહેલા વડોદરા થોડા કલાક માટે રોકાયો અને ચાંપસીભાઈને મળવા ગયો. ત્યાં અડધો પોણો કલાક એમની સાથે વાત, સાહિત્યની વાતો કરી અને મને ચાંપસીભાઈનો વાત્સલ્ય ખૂબ આવકાર્યો. લેખકો પ્રત્યે એમને ખૂબ જ માન હતું અને એમની નિખાલસતા મને સ્પર્શી ગઈ. ત્યાંથી થોડી ઘણી વાતચીત કરી ને એમને વંદન કરીને હું છૂટો પડ્યો અને સિનોર ગયો. પછી ત્યાંથી હું પાછો અમદાવાદ આવતો રહ્યો. બીજું વિશ્વયુદ્ધ પૂરું થયું એટલે 1945માં ચાંપસીભાઈ પાછા કલકત્તા ગયા. ત્યાં એમને એક હિન્દી, રામપ્રસાદ નામનો હિન્દી કમ્પોઝિટર મળ્યો, એટલે એ તો ચાંપસીભાઈને ગરજ જોઈ ને ખૂબ જ એમને હેરાન કરતો હતો. અંક પણ નિયમિત ન નીકળે એટલે ચાંપસીભાઈ ખૂબ જ કંટાળી ગયા. એમને મને લખ્યું કે મુકુંદ, તું અમદાવાદમાં છે અને સંદેશની અંદર સર્વિસ કરે છે, તો ત્યાંથી જો કોઈ કમ્પોઝિટર કલકત્તા આવવા તૈયાર થાવ તો મને મોકલ અને હું એને સારી રીતે રાખીશ, પગાર પણ સર્વ આપીશ. મેં અહીંયા મારા બે ચાર મિત્રોને વાત કરી જોઈ કમ્પોઝિટરોને, પણ ગુજરાતમાંથી એટલે દૂર જવા કોઈ તૈયાર ન થયું. એટલે મેં ચાંપસીભાઈને લખ્યું કે ચાંપસી કાકા, તમે જો અમદાવાદ આવો તો સંદેશની અંદર આપણે છાપવાનું રાખીશું ને મારાથી હું બનતી તમારી સેવા કરીશ. આમ ચાંપસીભાઈના વિચાર ગમ્યો, એ અમદાવાદ આવ્યા. મેં નંદલાલ ચુનીલાલ બોડીવાળાને વાત કરી અને નવચેતન એમના પ્રેસની અંદર છાપવાનું ગોઠવ્યું. બસ એ સમયથી આપ જી જોડાઈ ગયા. હા, 1948માં ચાંપસીભાઈ અમદાવાદ આવ્યા અને ત્યાંથી પ્રકાશન શરૂ કર્યું. હું તે વખતે એમની સાથે પાર્ટ ટાઈમ જોડાયો હતો. ત્યાં ચાંપસીભાઈ આવ્યા પછી કમનસીબે એમના પત્નીનું 1949માં દુઃખદ અવસાન થયું. હવે એક પ્રશ્ન ઊભો થયો ચાંપસીભાઈને મન, એમના દીકરા કલકત્તા સિંધિયા સ્ટીમ નેવિગેશનમાં સર્વિસ કરતા હતા, એમનું નામ વિજયભાઈ ઉદેશી. તો એમને સાહિત્યનો બહુ રસ નહોતો અને આ સારા પગારની નોકરી છોડીને અમદાવાદ આવવા તૈયાર નથી. એટલે ચાંપસીભાઈએ કહ્યું કે હવે હું શું કરું, પાછો કલકત્તા જઉં કે શું કરું, એ બહુ મૂંઝાતા હતા. મેં કહ્યું, ચાંપસીભાઈ તમે બિલકુલ મૂંઝાશો નહીં, મેં તમને વચન આપ્યું હતું કે બનશે ત્યાં સુધી હું તમારી સેવા કરીશ ને નવચેતનનું કામ કરીશ. એટલે ચાંપસીભાઈને, એટલે હું મારા પત્ની સાથે, તે વખતે મારું એક જ બાળક હતું નાનું, એને લઈને હું ચાંપસીભાઈ તે વખતે સુરત જે કમ્પાઉન્ડમાં બાળક રહેતા હતા તેમની સાથે રહેવા ગયો. અમે પિતા પુત્ર તરીકે રહેતા હતા. લોકો તો એમ જ માનતા હતા કે આ સગા પિતા પુત્ર છે. પછી ચાંપસીભાઈની સાથે હું રહ્યો અને ચાંપસીભાઈ મને કીધું કે મારી હવે ઉંમર થઈ,
મારા પછી નવચેતન કોણ સંભાળશે, તમે સંભાળી લેજો. એટલે કે તમે સંદેશ છોડી દો. એટલે એમના કહેવાથી 1973 મેં સંદેશ છોડી દીધો અને ચાંપસેભાઈ સાથે સહતંત્રી તરીકે ભાગીદારીમાં હું જોડાયો. બીજું ખાસ મુકુદભાઈ પૂછ્યું છે કે નવચેતને ઘણા બધા લેખકો ભેટ આપ્યા છે. હાજી, તો એમાં આપની સ્મૃતિને જરા વાગોળતા વાગોળતા. હું વચ્ચે મારી સરત ચૂક થઈ હતી તો 1944-53 સુધી મેં સર્વિસ કરી સંદેશમાં, અને 1974 હું ચાંપસેભાઈથી જોડાયો, અને ચાંપસેભાઈનું 1974 દુઃખદ અવસાન થયું. ત્યાર પછી તંત્રી તરીકે અને સંચાલન તરીકેની સઘળી જવાબદારી મેં સંભાળી લીધી. લેખકોની વાત કરતા હતા કે નવચેતને જે લેખકો ગુજરાતને આપેલા છે એના વિશેની થોડી વાતો કરીએ. હાજી, નવચેતન જ્યારથી કલકત્તાથી શરૂ થયું એ વખતે આપના જાણીતા વાર્તાકાર ધૂમકેતુની ચાલુ વાર્તા પૃથ્વી નવચેતનમાં શરૂ થયેલી. એ વખતે બકુલેસ, જૈન ખત્રી, આનંદેશ, વનુભ પાંધી, ચંદુલાલ પટેલ, અશોક હર્ષ વગેરે નવચેતનમાં લખતા હતા, અને દરેક ગુજરાતી લેખકને આમ થતું કે મારી પ્રથમ વાર્તા, પ્રથમ કૃતિ નવચેતન. એક સ્ટાન્ડર્ડ બનાવેલું હતું નવચેતને, અને આજની તારીખમાં પણ ફરી એકવાર મને કહેતા ગર્વ થાય છે કે ગુજરાતી સામયિકની દુનિયામાં જો કદાચ એડવર્ટાઇઝ ઉપર જો વધુ આધાર ન રાખીને ફક્ત સારું વાંચન જો પૂરું પાડતું હોય તો નવચેતન છે. આ નવચેતન વિશેની ઘણી વાતો અને મુકુંદભાઈ વિશેની પણ ઘણી વાતો આગળ ચાલી રહીશું, પરંતુ લઈ લઈએ એક નાનકડો બ્રેક. City cable operators also provide instant broadband connectivity. Zamane se kadam aage. Zamane se kadam aage. Best service, best price. Zamane se kadam aage. City broadband. Hamesha aapke saath chalta rahe. City broadband. Zamane se ek kadam aage. Break pachi aap badha nu swagat chhe. Aaj na atithi karyakram ma. અને આપણી સાથે છે નવચેતનના તંત્રી શ્રી મુકુંદભાઈ શાહ. મુકુંદભાઈ, આપણી વાત ચાલતી હતી કે અત્યારનો જે હરીફાઈનો યુગ છે, આ હરીફાઈના યુગની અંદર સારું સાત્વિક લેખન લોકો સુધી પહોંચાડવું, અને એ પણ એક શું કહેવાય કે એને પ્રોફેશનલ વેમાં નહીં, વ્યાપારીકરણ નથી કર્યું આપે, એ ખરેખર દાદ માગી લે તેવી વાત છે. તો એક આદર્શ પકડી રાખ્યો છે આપણે, પણ તકલીફો તો ઘણી પડતી હશે. હાજી, એના વિશે મારે જાણવું છે. હાજી, આર્થિક રીતે ગુજરાતની અંદર એક સામયિક ચલાવવું એ લોઢાના ચણા ચાવવા બરાબર અને તલવારની ધાર ઉપર ચાલવા જેવું છે. કોઈ પણ વ્યક્તિ માત્ર સાહિત્યિક સામયિક ચલાવીને પોતાનું ગુજરાન ન ચલાવી શકે. એટલે મેં જુદા જુદા સામયિકોમાં, વર્તમાન પત્રમાં કોલમ લેખક તરીકે ચાલુ કરેલું, અને બીજું કે અચ્છુલાલ તાઈસવાળા નામના સદગ્રસ્ત ચાંપસીભાઈના લેખો વાંચી અને ચાંપસીભાઈ પાસે આવેલા અને કીધેલું કે તમે તમારા પુસ્તકો પ્રગટ કરો, હું મદદ કરીશ. એટલે ચાંપસીભાઈએ જીવન ઘડતર અને જીવન માંગલ્ય અને જીવન વિકાસ એ 3 પુસ્તકો પ્રગટ કરેલા. પછી ચાંપસીભાઈનું અવસાન થયું એટલે નવચેતન મારામાંથી આવ્યું કે મેં પણ પ્રકાશન પ્રવૃત્તિ શરૂ કરી. એ પ્રકાશન સંસ્થાનું નામ કુસુમ પ્રકાશન. એ વખતે મેં જીવન ઘડતરને લગતા પુસ્તકો લખવા શરૂ કર્યા, અને તમે માનશો અને આપે તો એમાં એવોર્ડ પણ આપને 15 જેટલા એવોર્ડ પણ આપને તો મળેલા છે. હાજી, મારે ખાસ જાણવું છે કે એવોર્ડની અંદર એક ખાસ એવોર્ડ હાજી આપને શ્રેષ્ઠ શ્રોતાનો મળ્યો હતો. હાજી, હા, મને એના વિશે જાણવું છે. હાજી, હું મને સાહિત્યનો ખૂબ જ શોખ, એટલે સાહિત્યની નાની મોટી પ્રત્યેક સભાની અંદર જઉં, હું નોંધ કરું, અને બધા ખાસ કરીને તે વખતે ભૂપતભાઈનો સંભાવના કરતો એની અંદર હું સાહિત્યિક સમાચાર આપતો હતો. માહિતી ખાતાના ગુજરાતની અંદર પણ હું વર્ષો થયા સાહિત્યિક કોલમ લખું છું. બુદ્ધિ ગુજરાત વિદ્યાસભાના બુદ્ધિ પ્રકાશમાં આર આર શેઠના ઉદ્ગારમાં સાહિત્યિક સમાચાર આપું છું,
અને સાહિત્ય પરિષદ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રત્યેક અધિવેશનમાં 1974 પછી હું નિયમિત જઉં છું, જ્ઞાન સત્રમાં પણ જઉં છું. અને એમ મારે સાહિત્યનો એટલો બધો શોખ કે હું ગુજરાતી સાહિત્ય પરિષદની મધ્યસ્થ સમિતિમાં ચૂંટાયો છું, સાહિત્ય અકાદમીમાં પણ ચૂંટાયેલો મેમ્બર છું, ગુજરાત સાહિત્ય સભાનો કારોબારીમાં પણ છું. અને આ પુસ્તકના લેખનથી નવચેતનને કુસુમ પ્રકાશનના પુસ્તકોના વેચાણમાંથી ફાયદો થયો અને નવચેતનના લીધે પુસ્તકોનો પ્રચાર પણ થયો, જાહેર ખબર ન લીધી. મને શ્રેષ્ઠ શ્રોતાના એવોર્ડ વિશે ખાસ હાજી મને તો આપે બરોબર છે. એટલે મને આ બધો હું ધ્યાનથી સાહિત્ય પરિષદમાં જઉં, બધા સમારંભમાં જઉં, કાવ્યગોષ્ઠીમાં જઉં. તેમ કાવ્યગોષ્ઠીના સ્થાપક મફત ઓઝા કરીને હતા, એમનું પણ આમ વડોદરામાં સાહિત્ય પરિષદ દરમિયાન જ દુઃખદ અવસાન થયેલું. તે વખતે કાવ્યગોષ્ઠીની અંદર હું દર વખત જઉં તે મફતભાઈ મારી બીજી બધી પ્રવૃત્તિનું ધ્યાન રાખે કે આ બધા જ સભામાં જાય છે તો આપણે એમનું સન્માન કરીએ, બહુમાન કરીએ. તે વખતે મને પૂછ્યું તો મને તો નવી લાગે કે આ હું તો શ્રોતા તરીકે મારો પોતાનો રસ છે એટલે સાંભળવા માટે જઉં છું, એમાં મારું સન્માન ન હોય તો કે ના મારે તમારું કરવું જ છે. એટલે એમને સરસપુર આર્ટ્સ કોલેજ જ્યાં અત્યારે મિર્ઝાપુર કીકાંટામાં છે પાછળના રસ્તે, તે વખતે એ કોલેજની અંદર એક સમારંભ ગોઠવેલો. એ વખતે આપણા શિક્ષણ પ્રધાન હસમુખભાઈ પટેલ પ્રમુખ હતા અને અતિથિ વિશેષ તરીકે આપણે જાણીતા સાહિત્યકાર ભૂપતભાઈ વડોદરિયા. મુકુલભાઈ, શ્રેષ્ઠ શ્રોતાનો એવોર્ડ તો આપને મળ્યો, હાજી, પણ એક વર્ષોથી લેખન કાર્યમાં છો આપ, સંપાદન કાર્યમાં છો, ક્યાંક એવું લાગે છે કે શ્રેષ્ઠ વાચક હાજી ગુજરાતમાં ખૂટી રહ્યા છે એવું વાંચન, અને થોડુંક વાંચનની પ્રવૃત્તિ વાંચનના રસમાં ઘટાડો આવ્યો છે એવું આપ ફીલ કરી રહ્યા છો? સામાન્ય રીતે મીડિયાને લીધે, ટીવીની ચેનલો અને સિનેમાને લીધે સામાન્ય રીતે એવું માન્યતા છે કે શબ્દનું મહત્વ ઘટી રહ્યું છે, વાચકો ઓછા થતા જાય છે. પરંતુ અત્યારે અલબત્ત નવી પેઢી પહેલાંના જેટલું વાંચતા નથી, એ વધારે સમય ટીવી જોવામાં જાય છે, એટલે પુસ્તકોનું વાંચન ઓછું થયું છે. પણ હું તો ખૂબ જ આશાવાદી છું શબ્દનું મહત્વ ક્યારેય લુપ્ત નહીં થાય. મુકુદભાઈ, આની સાથે સાથે આપે કીધું કે ખરેખર આપની આપ આશાવાદી છો ને ક્યારે લુપ્ત નહીં થાય, પરંતુ સાથે સાથે લેખન કાર્ય સાથે જોડાયેલા લેખકોની જે લખાણ ની જે એક ક્વોલિટી હતી, એક ગુણવત્તા હતા, એ પણ આપણે આટલા વર્ષોથી જોઈ છે, ક્યાંક એવું લાગે છે કે હજી કઈ ખૂટે છે પાછું? સારા લેખકોની પણ કમી હોય એવી? પહેલાના વખતમાં ઊંડાણ હતું લેખનમાં, અત્યારે વ્યાપ વધ્યો છે પણ ઊંડાણ પહેલાની સરખામણીમાં ઓછું થયું છે એમ હું માનું છું. અત્યારે દૈનિકોના લીધે જાત જાતની પૂર્તિઓ નીકળે છે એને એટલે વાચક વર્ગ તો વધ્યો છે, ઘટ્યો નથી. અલબત્ત જે ઊંડાણ વાળું જે લેખન હોવું જોઈએ, હાજી, એની ખોટ દેખાઈ રહી છે અથવા તો કઈ કમી આવી છે? વ્યાપ વધ્યો છે, પરંતુ પહેલા અપવાદ તો દરેકમાં છે, લેખકો પણ મહેનતું છે, લખે છે વાંચન અભ્યાસ કરીને. પરંતુ અગાઉના લેખકો જે પૂરી નિષ્ઠાથી લખતા હતા, એક પણ વિષય કોઈ પણ વિષય લખવો હોય તો રેફરન્સ માટે ઘણું વાંચતા, વિચારતા, ચિંતન કર્યા પછી લખતા હતા, એ લોકો બહાર પાડતા હતા. હાજી, અને હું તો માનું છું કે 40 વર્ષની ઉંમર થયા પછી જ લખવું જોઈએ, એટલે અનુભવનું ભાતું હોય. મુકુંદભાઈ, હાજી, અંતમાં અમારા દર્શકોને એટલે ખાસ કરીને વાચકોને આપ શું મેસેજ આપવા માંગો છો? વાચકોને જે ગમે તે તે આપવું ના જોઈએ, પરંતુ જે જેનું શ્રેય થાય એના એના વિચારોમાં પરિવર્તન આવે, પોઝિટિવ થિંકિંગને લગતું વાંચન આપવું જોઈએ. કે વિચારોની તો એટલી બધી વ્યાપક અસર છે કે માણસ જે ધારે તે થઈ શકે છે, એને હકારાત્મક વિચારો કરવા જોઈએ. તો એવી જાતનું વાંચન હોવું જોઈએ કે ભાગેડી વૃત્તિને પોષતું નહીં, જીવનની હર કોઈ પ્રવૃત્તિ જીવન માટે છે, એટલે વાંચન પણ જીવન માટે જ હોવું જોઈએ, જીવન ઘડતર માટે હોવું જોઈએ. એટલે પોઝિટિવ હકારાત્મક વિચારસરણી વાળું વાંચવું જોઈએ કે જેથી એનું પોતાની ઉન્નતિ થાય અને બીજાને પણ સમાજ તરફ જાય.
दर्शक मित्रों, મુકુંદભાઈ સાથેની રસપ્રદ વાતો ફરી એકવાર કહી દઉં કે આ કાર્યક્રમની સમયની મર્યાદાના કારણે વાતો ઓછી થઈ શકે છે. એટલું બધું અનુભવનું ભાથું છે મુકુંદભાઈ સાથે. અને કદાચ સોરી, માફી માંગીને આપને કહું છું, મને કદાચ આ વાત કીધા વગર આ કાર્યક્રમનો હું અંત નહીં લાવી શકું, પરંતુ આ કાર્યક્રમમાં જ્યારે અમે મુકુંદભાઈને આમંત્રણ આપ્યું અને ત્યારે અમે કીધું કે આપની જે 83 વર્ષની ઉંમર છે ને એના કારણે કદાચ અમે અમારા તરફથી વાહનની આપને વ્યવસ્થા આપને કરીએ, પરંતુ ખુમારી સાથે મુકુંદભાઈએ કીધું કે નહીં, હું મારી જાતે જ આવીશ. અને ખરેખર આવા જ વિચારો અને આ જે એમની જુસ્સો છે એ જ એમને અત્યારે આ મકામ પર પહોંચાડ્યા છે. અને ફરી એકવાર કંઈ આશા રાખીએ કે મુકુંદભાઈનું અનુભવનું ભાથું ગુજરાતી વાચકોને સદાય મળતું રહે. આ જ રીતે ફરી એકવાર આવતીકાલે બીજા અતિથિને મળીશું આપના અમારા સૌના માનીતા કાર્યક્રમ આજના અતિથિમાં. ત્યાં સુધી મને અને મુકુંદભાઈને રજા આપશો. નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર.